नमस्ते। धोरण 9ના હિન્દીના 5મા એકમની આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ। પાંચમો એકમ છે સ્વરાજ કી નીવ। સ્વરાજ કી નીવ ગદ્ય છે અને એના લેખક છે વિષ્ણુ પ્રભાકર। અહીં આ સ્વરાજ કી નીવ નામનું જે આપણું એકમ છે એ એકમમાં લક્ષ્મીબાઈ અને એની જે સ્ટોરી છે એ આપવામાં આવેલી છે। એટલે કે झांसी की राणी लक्ष्मीबाई है जेने अपना देश में जे अपना देश इतिहास है यहाँ एक अमर पात्र है। एमनु नाम अपनी सामने आए कि तरत ज अपने एक घोड़ा पर सवार थयेली एनी पाछळ एना पुत्र ने बांधेली जे स्त्री है एनु दृश्य खड़ू थी जाए। आज एकांकी है ये एकांकी में लक्ष्मीबाई साथ साथ अन्य जे वीरांगनाओं है एना चरित्रनी झलक पण आपणने जोवा मळशे। अने लेखक छे एनो उद्देश्य स्वराज की नीव नामनो जे एकम छे आपणो एमां स्त्रीओनी भूमिका बतावानो छे। अने खरेखर आ आपणो जे भारत वर्ष छे एमां स्वराज प्रति अथवा तो स्वराज्य प्रत्ये जे आपणी चेतना छे एने जगावा माटे थई अने आपणो जे योगदान छे ए केवुं होय छे ए माटे थई अने आपणने अहीं वर्णन करवामां आव्युं छे। तो चलो समझिए आपणुं आ यूनिट स्वराज्य की नीव। स्वराज की नीव नामना आ एकममां अहीं पात्र छे लक्ष्मीबाई, मुंदर, तात्या, जूही, रघुनाथराव अने सेनानायक। आ छ पात्रो छे अने एना विषे नाटक स्वरूपे अथवा तो एकांकी स्वरूपे आजे आपेलुं छे तेमां रंगमंच पर युद्ध भूमि का दृश्य अंकित किया जा सकता है। कैंप कहीं पास ही लगा हुआ है। महारानी लक्ष्मीबाई के तंबू का एक भाग दिखाई देता है। पर्दा उठने पर महारानी लक्ष्मीबाई अपनी सखी जूही के साथ उत्तेजित अवस्था में मंच पर प्रवेश करती है। दोनों लाल कुर्ती में है, सैनिकों की वेशभूषा में है। दृश्य दर्शायू है कि रंगभूमि दृश्य है। ક્યાંક પાસમાં કેમ્પ લગાવેલો છે, મહારાણી લક્ષ્મીબાઈ છે એના તંબુનો એક ભાગ દેખાવામાં આવ્યો છે। પડદો ઉઠે છે અને તરત જ લક્ષ્મીબાઈ છે એ ઉત્તેજના સાથે એની સખી જૂહી છે એની સાથે મંચ ઉપર પ્રવેશ કરે છે અને એ બંને છે એ સૈનિકોની વેશભૂષામાં લાલ કુર્તી પહેરેલી છે અને એ મંચ ઉપર પ્રવેશે છે। હવે લક્ષ્મીબાઈ બોલે છે, લક્ષ્મીબાઈ મેરે દેખતે દેખતે ક્યાસે ક્યાં હો ગયા જૂહી, झांसी, कालपी, ग्वालियर कहाँ गई, परंतु मंजिल है कि पास आकर भी हर बार दूर चली जाती है। स्वराज को आते हुए देखती हूँ परंतु दूसरी क्षण मार्ग में हिमालय अड़ जाता है। सो कहे छे लक्ष्मीबाई के मारा देखता देखता अथवा तो मारा जोत जोता में आ शू थई गयु, झांसी, कालपी, ग्वालियर आ बधु क्यां गयु, अने आ बधु जे छे ए मंजिल छे परंतु एक बाजू हूँ आ बधु मारी पासे आवतु देखाय छे, ए मारी मंजिल छे अने ए मंजिल जेम जेम मारी पास आवती जाय छे एम एम ए मारथी पास आवती आवती ए दूर चली जाय छे, दूर जती रहे छे दर वखते। हूँ स्वराज ने मारी तरफ आवतु देखु छुं परंतु बीजी ज क्षणे मार्ग में जाने के मुश्किलीओनो हिमालय छे ए ऊभो थई जाय छे अथवा तो एक रुकावट ऊभी करे छे, एक जे विक्षेप छे ए ऊभो करे छे अने जे स्वराज छे ए मारी तरफ आवतु होवा छता पण ए मारथी दर वखते दूर जतु जाय छे। उसे पास करती हूँ तो महासागर की डरावनी लहरे थप्पड़े मारने लगती है। जेवो आ मुश्किलीओनो हिमालय छे एने हूँ पार करू छू के तरत ज जाने के एक महासागरनी थपेड़े ए मने लगावती होय एवुं मने देखाई रह्युं छे। महासागर की डरावनी लहरे, महासागरनी जे डरावनी लहरे छे ए डरावनी लहरे थपेड़े मारने लगती है, यानी कि समस्याओं जे छे एने तेजी थी उभारी मूके छे एवुं मने देखाई रह्युं छे। हवे सौथी पहला ज्यारे जोवे छे तो ए नजीक आवतुं देखाय छे पण बीजी ज क्षणे हिमालय जेवी जे मोटी मुश्किली छे ए ऊभी थई जाय छे एने दूर करे छे। ત્યાં તો મહાસાગરની જે ડરાવની લહેરે છે એ ડરાવની લહેરે પણ એની સામે એક વિકટ સમસ્યા ઊભી કરી દે છે। એ બધું થાય છે તો શું થાય છે, ઉનસે જૂજતી હું તો નાવિક સો જાતે હૈ, હું જેવી આ લહેરોથી લડું છું તો નાવિક છે એ સૂઈ જાય છે। દેખો જોઈ ઉદર ક્ષિતિજ પર દેખો, અને લક્ષ્મીબાઈ છે એ જૂહીને કહે છે કે જૂહી જો તું સામે ક્ષિતિજ ઉપર જો,
કેસી લપલપાતી હુઈ લપેટે ઉઠ રહી હૈ, કેવી લપેટે છે એ ઉઠી રહી છે અને શું થાય છે? તો કે સારા આકાશ ભૂમ ઘટાઓ સે છાયા હુઆ હૈ, પ્રલય કી ભૂમિકા હૈ, લેકિન રાવ સાહેબ હૈ કી રક્તમંડલ કી છાયા મેં એસો આરામ સે મશગુલ હૈ. કહે છે કે કેસી લપલપાતી હુઈ લપેટે ઉઠતી હૈ, લપેટ એટલે કે જ્વાળાઓ ઉઠે છે, સારા આકાશ એટલે કે આખું આકાશ છે એ એની ગુમ ઘટાઓથી એકદમ લાલ ચોર થઈ જાય છે. પ્રલયની ભૂમિકા છે, આ પ્રલય જેવું થઈ રહ્યું છે. પરંતુ રાવ સાહેબ છે, આપણે રાવ સાહેબનું કેરેક્ટર છે આગળ આવશે ત્યારે સમજીએ કે રાવ સાહેબ છે કે રક્તમંડળ કી છાયા મેં એસો આરામ સે મશગુલ હૈ. અને એક બાજુ રાવ સાહેબ છે કે જે કંઈ પણ બાબતની ચિંતા કર્યા વિના પોતે એસો આરામથી પોતાની જીવન છે એ પસાર કરી રહ્યા છે અને એમાં મશગુલ બની રહ્યા છે. આવેશ મેં આતે આતે સરસા મૌન હો જાતી હૈ, જો હી કુછ કહેને કે લીએ મુંહ ખોલતી હૈ કે મહારાણી ફિર બોલ ઉઠતી હૈ. હવે મહારાણી છે એ પોતાનો આવેશ લોકો સમક્ષ પ્રગટ, એની સખી જોઈ છે એની સમક્ષ પ્રગટ કરે છે, એ પોતે આવેશમાં આવી જાય છે અને આવેશમાં આવી અને પછી પોતે એકાએક મૌન થઈ જાય છે. જુહી છે એ કંઈક કહેવા માટે મોહ ખોલે છે પોતાનું, પણ ત્યાં જ મહારાણી ફરીથી બોલવાનું શરૂ કરે છે. જુહી જુહી મેને પ્રતિજ્ઞા કી થી કે મેં અપની ઝાંસી નહીં દૂંગી, લેકિન ઝાંસી હાથ સે નિકલ ચૂકી હૈ, નિકલ ગઈ. જુહી શું કહે છે કે મેં એવી પ્રતિજ્ઞા લીધી હતી કે હું મારી ઝાંસી છે એ ક્યારેય આપીશ નહીં, મેં અપની ઝાંસી નહીં દૂંગી, લેકિન ઝાંસી હાથ સે નિકલ ગઈ. જુહી મેં એવી પ્રતિજ્ઞા લીધી હતી કે હું મારી ઝાંસીને ક્યારેય પણ અંગ્રેજોના હાથમાં નહીં સોંપું, પણ અત્યારે મારી ઝાંસી છે એ મારા હાથમાંથી નીકળી ગઈ છે. સહસા તીવ્ર હોકર અને પછી તરત જ એ પોતે આક્રોશમાં આવીને નહીં નહીં ઝાંસી હાથ સે નહીં નીકળી, મેં આપની ઝાંસી નહીં દૂંગી, અને પોતે છે એ એકાએક તીવ્ર થઈ જાય છે, આમ ઉત્તેજિત થઈ જાય છે અને કહે છે કે નહીં નહીં હજી ઝાંસી છે એ આપણા હાથમાંથી નીકળી નથી ગયું, ઝાંસી છે એ આપણા હાથમાં જ છે, મેં મારી ઝાંસી છે એ કોઈને આપીશ નહીં, હું મારી ઝાંસી કોઈને નહીં દઉં, મેં અકેલી હું, લેકિન ઉસે ક્યા, હું ભલે એકલી રહી પણ એનાથી શું થયું, મેં અકેલી હી ઝાંસી લેકર રહૂંગી, હું એકલી જ અંગ્રેજોના શાસનમાંથી મારી ઝાંસી છે એને મુક્ત કરાવીને જ રહી. હવે લક્ષ્મીબાઈનો આ ઉગ્ર અથવા તો ઉત્તેજિત વાર્તાલાપ જોઈ અને જુહી એને જવાબ આપે છે અને કહે છે કોણ કહેતા હૈ આપ અકેલી હે મહારાણી, આપ તો ગીતા પડતી હૈ, ફિર યહ નિરાશા કૈસી, અને કોણ કહે છે કે મહારાણી તમે એકલા છો, તમે તો ગીતા વાંચો છો, ગીતાનું પઠન કરો છો, ગીતાને વાંચો છો, તો પછી આ પ્રકારની નિરાશા શું કામ? લક્ષ્મીબાઈ હવે રાસ જુહીને જવાબ આપે છે અને કહે છે કે મેં નિરાશ નહીં હું, હું નિરાશ નથી જુહી, મેં જાણતી હું કે મેં ઝાંસી લેકર રહૂંગી, લેકિન ક્યાં તું નહીં જાણતી કે ઉસ દિન બાબા ગંગાદાસને મુજે ક્યાં કહા થા. એટલે કહે છે કે હું નિરાશ નથી થઈ અને હું એ પણ જાણું છું કે હું ઝાંસી મેળવીને જ જંપીશ, પણ શું તું નથી જાણતી કે એક દિવસે બાબા ગંગાદાસે મને શું કહ્યું હતું, જબ તક હમારે સમાજ મેં છુઆછૂત ઓર ઊંચ નીચ કા ભેદ નહીં મિટ જાતા, તબ તક હમ વિલાસ પ્રિયતા કો છોડકર જનસેવક નહીં બન જાતે, તબ તક સ્વરાજ નહીં મિલ સકતા, વહ મિલ સકતા હૈ કેવલ સેવા તપસ્યા ઓર બલિદાન સે. બાબા ગંગાદાસે રાણી લક્ષ્મીબાઈને શું કહ્યું હતું, તો કે જ્યાં સુધી આપણા સમાજમાં છૂઆછૂત એટલે કે લોકોને અડચણનો અથવા તો ઊંચ નીચનો જે ભેદ છે એ ભેદ દૂર નથી થઈ જતો, એ ભેદ દૂર નથી થઈ જતો ત્યાં સુધી, અને લોકો છે એ વિલાસ પ્રિયતાને એટલે કે જે સુખ ઉપભોગ છે એને છોડી અને એક જનસેવક નહીં બને, દેશના સાચા સેવક નહીં બને, ત્યાં સુધી સ્વરાજ આપણને ક્યારે મળી શકશે નહીં, સ્વરાજ્ય આપણને મળી શકશે તો પણ ક્યારે મળી શકશે, એ ત્યારે જ મળી શકશે જ્યારે આપણે સેવા તપસ્યા અને બલિદાન આપીશું, ત્યારે આપણે સાચા સ્વરાજને મેળવી શકશું. હવે લક્ષ્મીબાઈનો આવો સંવાદ સાંભળી અને જોઈ કહે છે કે લેકિન મહારાણી ઉન્હોને યહ ભી તો કહા થા કે સ્વરાજ્ય કી પ્રાપ્તિ સે બઢકર હૈ સ્વરાજ્ય કી સ્થાપના કે લીએ ભૂમિ તૈયાર કરના, સ્વરાજ્ય કી નીવ કા પથ્થર બનના. શું કહે છે હવે જોઈ કે મહારાણી બાબા ગંગાદાસે જેમ કીધું હતું કે આપણે ઊંચ નીચના ભેદભાવો અને વિલાસ પ્રીત્યાને છોડશું નહીં ત્યાં સુધી નહીં મળે, એની સાથે સાથે એણે એ પણ કહ્યું હતું કે સ્વરાજની પ્રાપ્તિ મહત્વની નથી અને સ્વરાજની પ્રાપ્તિથી
એક સ્ટેપ આગળ જઈએ તો સ્વરાજની જે સ્થાપના છે એ સ્થાપના માટે થઈ અને ભૂમિ તૈયાર કરવી, જમીન તૈયાર કરવી એ અને સ્વરાજ્યની નીવનું પથ્થર બનવું, સ્વરાજ્યનો જે પાયો છે એ પાયાનો પથ્થર બનવું એ આપણા માટે મહત્વનું છે. સફળતા ઓર અસફળતા દેવ કે હાથ મેં હે, લેકિન નીવ કે પથ્થર બનને સે હમે કોણ રોક સકતા હૈ, વહ હમારા અધિકાર હૈ. શું કહે છે કે સફળતા અને અસફળતા તો આપણા ભાગ્યની વાત છે, એ તો આપણા દેવની વાત છે અને એ આપણા હાથમાં નથી. પણ સફળતા અને અસફળતાને બાજુએ મૂકીએ તો સ્વરાજની નીવનો પથ્થર બનવું એ તો આપણા હાથમાં છે ને. આપણું જે સ્વરાજ્ય છે એનો જે પાયો નખાઈ રહ્યો છે એનો પાયાનો પથ્થર બનવું એ તો આપણા હાથમાં છે. પરંતુ પથ્થર જે પાયાનો પથ્થર છે એ બનવા માટે થઈને આપણને કોણ રોકી શકે છે, એ તો આપણો અધિકાર છે. જુહી છે એ આમ કરી અને લક્ષ્મીબાઈને સાંત્વના આપે છે અને એને શાંત કરે છે. તો હવે લક્ષ્મીબાઈ છે એ હસી અને જવાબ આપે છે, મુસ્કુરા કરો, શાબાશ મેરી કર્નલ, તુમ લોગો સે મુજે યહી આશા હૈ, જિસ સ્વરાજ કી નીવ તુમ જૈસી નારિયાં બનને જા રહી હૈ વહ નિશ્ચય હી મહાન હોગા, મુજે ઇસ વાત કી ચિંતા નહી હૈ કે વહ મેરે જીવન કાલ મેં આતા હૈ યા નહીં આતા, લેકિન મુજે ઇસ બાત કા દુઃખ અવશ્ય હૈ કે હમારે પાસ શક્તિ હૈ ફિર ભી હમ દુર્બલ હૈ. શું કહે છે લક્ષ્મીબાઈ, જુહીની જે વાત છે એનાથી એ પોતે પ્રભાવિત થાય છે અને એને શાબાશી આપે છે કે શાબાશ મેરી કર્નલ, તમારા લોકોથી મને આ જ અપેક્ષા હતી, આ જ આશા હતી. જે સ્વરાજ્યની નીવ તમારા જેવી સ્ત્રીઓ બનવા જઈ રહી છે એ સ્વરાજ્ય બનશે, એ સ્વરાજ્ય નિશ્ચયથી મહાન બનશે. અને મને એ વાતની ચિંતા નથી કે આપણા જીવનકાળ દરમિયાન અથવા તો મારા જીવનકાળ દરમિયાન સ્વરાજ્ય આપણને મળે છે કે નથી મળતું, પરંતુ મને એ વાતનું દુઃખ જરૂર છે કે આપણી પાસે શક્તિ હોવા છતાં આપણે દુર્બલ છીએ. હમારે પાસ તાત્યા જૈસે સેનાપતિ હૈ ફિર ભી હમારી સેનામાં અનુશાસન નહીં હૈ. આપણી પાસે તાત્યા જેવા સેનાપતિ છે પરંતુ આપણી સેનામાં આવા સેનાપતિ હોવા છતાં આપણી સેનામાં અનુશાસન નથી. આપણી સેનામાં જે શાસન હોવું જોઈએ એ શાસન આપણે જોવા મળતું નથી. હમારે પાસ ગ્વાલિયર કા કિલ્લા હૈ ફિર ભી હમ કુછ નહીં કર પા રહે, ક્યું જાણતી હો ક્યું? આપણી પાસે ગ્વાલિયર જેવો કિલ્લો છે અને આવું બધું આપણી પાસે હોવા છતાં આપણે કંઈ નથી કરી શકતા, શું કામ તું જાણે છે? ત્યારે જોહી છે એ મહારાણીને જવાબ આપતા કહે છે, જાણતી હું મહારાણી, હમ વિલાસિતા મેં ડૂબ ગયે. શું કહે છે? જ્યારે લક્ષ્મીબાઈ છે એ પોતાનો વ્યથા છે, પોતાની જે ચિંતા છે એ જોહી સમક્ષ પ્રગટ કરે છે, ત્યારે જોહી છે એને જવાબ આપે છે અને શું કહે છે કે હા હું જાણું છું મહારાણી, મને બધી જ ખબર છે અથવા તો મને બધી જ વાતનો ખ્યાલ છે કે એવું શા માટે થઈ રહ્યું છે. જાણતી હું મહારાણી, એ થવા પાછળનું કારણ શું છે એ જણાવે છે જુહી, કે હમ વિલાસિતા મેં ડૂબ ગયે હે. હમ વિલાસિતા મેં ડૂબ ગયે હે એટલે કે આપણે લોકો ભોગ વિલાસમાં અને આપણા જે એશો આરામ છે એ એશો આરામમાં આપણે ડૂબી ગયા છીએ. તભી મુસ્કુરાતી હોઈ મુંદર વહાં પ્રવેશ કરતી હૈ, અને મહારાણી અને જુહી વચ્ચે વાતચીત થઈ રહી છે એ જ સમયે મુંદર છે એ ત્યાં પ્રવેશે છે. મુંદર આ બંનેની વાત સાંભળે છે અને જુહી જે બોલી હતી કે હમ વિલાસિતા મેં ડૂબ ગયે હે એ સાંભળી અને મુંદર એનો જવાબ આપે છે અને કહે છે, કોણ કહેતા હૈ કે હમ વિલાસિતા મેં ડૂબ ગયે, વિલાસિતા મેં ડૂબે હે રાવ સાહેબ, બાંદા કે નવાબ, સેનાપતિ તાત્યા. એટલે જુહીએ કીધું કે આપણે વિલાસિતા મેં ડૂબી ગયા છીએ, ત્યારે મુંદર છે એ વાતને સમજાવતા કહે છે કે કોણ કહે છે કે આપણે વિલાસિતામાં, એટલે કે આપણે સુખ ભોગમાં ડૂબી ગયા છીએ, આપણે નથી ડૂબ્યા સુખ ઉપભોગમાં. સુખ ઉપભોગમાં જો ડૂબ્યા હોય તો એ છે રાવ સાહેબ, બાંદા કે નવાબ અને સેનાપતિ તાત્યા, આ બધા જે છે એ વિલાસિતામાં ડૂબી ગયા છે. તો જુહી છે એ એકાએક એને જવાબ આપે છે, સહસા નહીં મુંદર, સેનાપતિ નહીં. એટલે કહે છે કે નહીં, સેનાપતિ તાત્યા છે એ વિલાસિતામાં નથી ડૂબ્યા. તો મુંદર છે એને જવાબ આપતા કહે છે, હસે છે અને કહે છે, ઓ સમજી તુમ તો ઉનકા પક્ષ લોગી હી. તો મુંદર છે એ હસીને જવાબ આપે છે કે હા હવે તો મને ખબર છે, હું સમજી ગઈ કે તું તો એનો પક્ષ જ લઈશ ને. તો જુહી છે એ દ્રઢ સ્વરમાં જવાબ આપે છે કે મેં ઉસકા પક્ષ નહીં લેતી, લેકિન જો તથ્ય હૈ ઉસકો છિપાયા નહીં જા સકતા, હું એનો પક્ષ નથી લેતી પણ જે સત્ય છે એને આપણે છુપાવી શકીએ નહીં. સરદાર તાત્યા રાવ સાહેબ કો અપને તન મન કા સ્વામી માનતે હૈ, સરદાર છે એ રાવ સાહેબને પોતાના તન મનના સ્વામી માને છે, એ પોતે વિલાસિતામાં ડૂબેલા નથી. તો મુંદર કહે છે કે
और तुम उनको अपना स्वामी मानती हो। तात्या छे ए राव साहेब ने एनो स्वामी माने छे अने तू तात्या ने तारा स्वामी माने छे। जूही, हाँ मैं अपना स्वामी मानती हूँ और मानती रहूँगी, लेकिन उनसे भी अधिक मैं महारानी को अपना स्वामी मानती हूँ और महारानी से बढ़कर मैं अपने देश को अपना स्वामी मानती हूँ। देश के लिए सरदार को भी ठुकरा सकती हूँ, ठुकरा चुकी हूँ। हवे ज्यारे चुमुंदर छे ए जूही ने संभळावे छे अने ए वात एने कहे छे त्यारे जूही छे ए पोते जे वास्तविक स्थिति छे ए एनी समक्ष रजू करे छे अने कहे छे कि हाँ हूँ तात्याने मारा स्वामी मानू छू अने मानती रहीश, पण એનાથી પણ વધીને હું મહારાણીને મારા સ્વામી માનું છું અને મહારાણીથી પણ વધીને હું મારો દેશ છે, મારી જે દેશ છે એને હું મારો સ્વામી માનું છું। દેશ માટે થઈ અને મેં સરદારને પણ ઠુકરાવી દીધા છે અને હજી પણ ઠુકરાવી દઈશ, ઠુકરા ચૂકી હું, એટલે કે હું એને દૂર મૂકી શકું એમ છું, એને હું ધિક્કારી શકું એમ છું, જો કે હું એને ધિક્કારી ચૂકી છું। આવો જે જવાબ છે એ જૂહી મુંદરને આપે છે। હવે મુંદર સક પકા કર, જુહી તું તો નારાજ હો ગઈ। મુંદર છે એ પોતે બોલે છે, કહે છે કે તું તો નારાજ થઈ ગઈ, તો યહ મેરા મતલબ નહીં થા, અને કહે છે કે મારો આવો મતલબ ન હતો, મેં તો કેવલ ઇતના હી કહેના ચાહતી હું કે જબ તુને ઉન્હે અપના સ્વામી માન લિયા હૈ તો ઉન્હે રોકતી ક્યું નહીં। હું તને એ સમજાવવા માંગુ છું, હું તો એવું ઈચ્છું છું કે જ્યારે તે તાત્યાને તારા સ્વામી માન્યા છે તો તું પછી એને રોકતી શું કામ નથી। તો લક્ષ્મીબાઈ છે એ સમજાવે છે બંનેને અને કહે છે મુંદરને જવાબ આપતા કે જુહીને ઉન્હે રોકા મુંદર, મેં જાનતી હું જબ રાવ સાહેબ કે કહેને પર તાત્યા ઇસે નાચને કે લીએ બુલાને કો આયે થે તો ઇસને ઉનકો બુરી તરહ દુત્કાર કિયા થા। હું જાણું છું જુહી, મુંદર કે જુહી છે એ એને રોકે છે એ મને ખબર છે। જ્યારે રાવ સાહેબના કહેવાથી તાત્યા છે એ એને નાચવા માટે બોલાવવા અહીં આવેલા ત્યારે જુહીએ મુંદરને જુહીએ તાત્યાને બુરી તરહ એટલે કે ખરાબ રીતે અહીંથી દુત્કારી કાઢ્યા હતા। તો હવે જુહી કહે છે કે હા રાની, મેં સ્વરાજ કે લીએ નાચ સકતી હું, બાર બાર નાચ રહી હું, પરંતુ વિલાસિતા મેં ડૂબને કે લીએ અપની કલા કો કિસી કે ગલે કી ફાંસી નહીં બના સકતી હું, જો મુજકો એસા કરને કે લીએ કહેતે હૈ ઉનકો મેં ઠોકર હી માર સકતી હું। હવે શું કહે છે કે હા રાણી, હું સ્વરાજ માટે થઈ, આપણું સ્વરાજ્ય છે એને મેળવવા માટે થઈ અને નાચી શકું એમ છું, હું એના માટે થઈ અને બરાબર નાચી રહી છું, પરંતુ જે લોકો સુખ ભોગમાં ડૂબેલા છે, ભોગ વિલાસમાં ડૂબેલા છે, એના માટે થઈ અને મારી જે કલા છે એ કલાને હું કોઈના ગળાની ફાંસી બનાવી શકીશ નહીં, અને જો મને એવું કરવા માટે થઈ અને કહે છે એ લોકોને હું ઠોકર મારી શકું એમ છું। બાકીની જે વાત છે એ આપણે હવે આગળના વિડીયોમાં જોશું।